गिरिवरधारी गौराधन जय बिहारी हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। हरे कृष्णा दंडवत प्रणाम। हरे कृष्णा प्रभु जी दंडवत प्रणाम। प्रभु जी दंडवत प्रणाम। खूब खूब स्वागत है आप सर्वनु। प्रणाम प्रभु जी। हरे कृष्णा। हरे कृष्णा, वेलकम, खूब स्वागत है। हरे कृष्ण। ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देव सॉरी श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रील प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरु देव की जय। विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं नरोत्तमं देवीं सरस्वतीं व्यासं मुदीरये ततो जयमुदीरये। शृण्वतां स्वकथा कृष्णः पुण्यश्रवणकीर्तनः विधीयन्तः स्थो हि अभद्राणि विधुनोति सुहृत्सिताम्
વિદુનોતિ સુરીક્ષિતા નષ્ટ પ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભગવતી ભક્તિર્ભવતી નૈષ્ઠિકી શ્રીમદ ભાગવતમમાં શ્રદ્ધા આવવી એ એવું કહી શકાય કે એને સાંભળવામાં શ્રદ્ધા આવી એટલે કહી શકાય કે ભક્તિના જે પ્રગતિશીલ તબક્કાઓ છે એ તબક્કાઓમાં ઓલમોસ્ટ થર્ડ સ્ટેજ, રાઈટ? એવું નથી કે 100% ફર્સ્ટ અને સેકન્ડ સ્ટેજ પૂરું થઈ ગયું હોય, શ્રદ્ધા 100% હોય, સાધુસંગ 100% હોય, ભજન ક્રિયા સુધી પહોંચાય એટલે પણ સ્ટીલ ધેર ઇઝ અ વાસ્ટ પ્રોગ્રેસ. કારણ કે એવું કહેવાય કે ભાઈ ભાગવતમથી માત્ર શ્રીમદ ભાગવતમના શ્રવણથી પરીક્ષિત મહારાજને ભગવત પ્રાપ્તિ થઈ હતી. અને ગઈકાલે જ હું વાંચતો હતો ચૈતન્ય ભાગવતમાં પણ બહુ ક્લિયરલી લખેલું છે કે અનંત શેષ જે છે એ ભગવાનનો ભક્તિ અવતાર છે, ભક્ત અવતાર છે. એટલે જે શેષનાગ, અનંત શેષનાગ છે ને જેની ઉપર બધું ટકેલું છે, અને એ ભગવાનની સેવા કરવા માટે હંમેશા તત્પર રહે છે, રાઈટ? મે બી આપણે બલરામજી કે નિત્યાનંદ પ્રભુ પણ કહી શકીએ છીએ, રાઈટ? સેમ એક્સપાન્શનમાં. તો એ પોતાના અગણિત મુખોથી સતત શ્રીમદ ભાગવતમ જે છે એ ચતુષ્કુમારો જે છે એમને સંભળાવે છે. ચતુષ્કુમારો એટલે સનત કુમારો, બ્રહ્માજીના પુત્રો. એટલે અનંત શેષ થાકતા નથી, અને સનત કુમારો વિશ્રામ લેતા નથી, રાઈટ? કન્ટિન્યુઅસ, નોન સ્ટોપ ઇટ ગોઝ. સો આપણે બધા જો આ રસ કેળવવા માટે ભાગ્યશાળી બનીએ તો ઉત્તમ શ્લોક, આજે શબ્દ આવશે, રાઈટ? ઉત્તમ શ્લોક ચેતસાહા, રાઈટ? ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણમાં આપણી નૈષ્ઠિકી ભક્તિ થાય છે, અને જે એકમાત્ર ચરમ લક્ષ્ય છે, રાઈટ? આપણા જીવનનું. વન્સ વી ગેટ ઇટ, અવર લાઈફ ઇઝ સક્સેસફુલ. જેને કહેવાય સ્ટેમ્પ, યસ, it is approved, એવી રીતે, right? So with that I will request our dear Kirti Kumar Prabhu to share the names જે આજે સવારે આહુતિ આપવા માટે આવી ગયા હતા મહાન યજ્ઞમાં, સૌથી મહાન યજ્ઞમાં, અને એકમાત્ર યજ્ઞ કે જેને ભગવાન કહે છે કે યજ્ઞ હું જ છું. ઓકે, જપ યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી और यज्ञ संकीर्तन प्रायश यजंती ही सुमेधसा द मोस्ट इंटेलिजेंट पीपल. चलो, यस प्रभु. हरे कृष्ण. जपन यज्ञ में भाग लेनार सर्व भक्तों ने दंडवत प्रणाम. भूपत मोढवाडिया प्रभुजी, डॉक्टर प्रकाश पारेख प्रभुजी, ज्योति वडगामा माताजी, विलास विस्पते प्रभुजी, हीर पटेल माताजी, दर्शना राजगोर माताजी, सुरेश भाई प्रभुजी मोडासाती, रश्मि देसाई माताजी, मीमासा पाठक माताजी, जल्पा मकवाना माताजी, अमरीश पटेल प्रभुजी, हिरल पाठक माताजी, ललित कुमार प्रभुजी, चिराग पाठक प्रभुजी, जिग्नेश दरबार प्रभुजी, धर्मेश्वर कृष्णा दास प्रभुजी, जयेश डोडिया प्रभुजी, अनिता गोहिल माताजी, अमिता माताजी, गुरुनाथ प्रभुजी, वेलुभा वाघेला प्रभुजी, मोना अंधारिया माताजी, हेतल मिस्त्री माताजी, कल्पना पटेल माताजी અને ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ તમારી સેવા બદલ. અને ખરેખર ઇન્સ્પાયરિંગ છે એકદમ. તમે જુઓ તો વાતાવરણ જ અલગ હોય છે. એવું લાગે ને કે દાખલા તરીકે કોઈ જગ્યાએ ઇવન મંદિરમાં તમે ગયા હો ને
ત્યાં જપ કરવું કેવું અનુકૂળ થઈ પડે. એવી રીતે આપણું આ ઝૂમનું પેજ છે ને એ ક્યારેક એવું લાગે કે એકદમ ડિવાઇન છે. ત્યાં બેસીએ તો બીજા ડિવોટીઝ જે શ્રદ્ધાથી ભાવથી જપ કરી રહ્યા હોય એનો ફાયદો આપણને પણ મળતો હોય એવું લાગે, રાઈટ? તો આવાહન છે, બાકી બધાને પણ લાભ લ્યો, રાઈટ? ઇવન ઇફ યુ આર ચેન્ટિંગ 1 રાઉન્ડ then also still come 1 રાઉન્ડ 4 રાઉન્ડ whatever, રાઈટ? અને ઘણા બધા ડિવોટીઝ જે છે એ સરસ રીતે હવે તો ડિવોટી અટાયરમાં માતાજી એતલ માતાજી પ્રભુજીમાં ગુરુનાથ પ્રભુ અને જિગ્નેશ દરબાર પ્રભુ પણ વેરી નાઇસ તિલક અને વેરી નાઇસ એટાયર, અને અધરવાઇઝ ઓલ્સો કીર્તિકુમાર પ્રભુ, જિગ્નેશ પ્રભુ અને ઓલ સો મેની પીપલ. સો પ્લીઝ કીપ કમિંગ ઇવન ઇફ તમને કન્સ્ટન્ટ હોય કે અટાયર નથી થતો, જસ્ટ સ્ટાર્ટ. Then slowly Krishna within will tell કે ભાઈ હવે આમ નહીં આમ કરો. રાઈટ? સો વેરી નાઇસ, થેન્ક યુ વેરી મચ. એકચ્યુઅલી બીજું એક વસ્તુ છે કે આપણે પહેલા પણ અનેક વખત વાત થઈ છે, યુ શુડ હેવ તુલસીજી. ઓકે, વેરી ઇમ્પોર્ટન્ટ. ઇટ મલ્ટીપ્લાઇઝ ધ રિઝલ્ટ બાય 100 times. 100 times. હું જોઉં છું કીર્તિકુમાર લલિત કુમાર વેદ પ્રભુની બાજુમાં તુલસીજી હોય જ છે, પણ નહીં દેખાતા હોય તો પણ બીજાની આજુબાજુમાં હશે. દાખલા તરીકે નાના તુલસી હોય ને, મારે પણ નાનકડા છે તો એ દેખાય જ નહીં. સો વી મસ્ટ હેવ તુલસીજી વિથ અસ. અને ખરેખર એનું આખું એ જ અલગ છે. તુલસીજી જે છે આધ્યાત્મિક જગતના છે અને અહીંયા આગળ આપણા ઉપર કૃપા કરીને અવતર્યા છે. અને આપણે બધા ભારતવાસીઓ તો બહુ નસીબદાર છીએ કે આપણે ત્યાં આ વાતાવરણમાં તુલસીજી 12 મહિના રહી શકે છે, રાઈટ? નહીં તો બહાર જે છે ડિવોટી સ્ટ્રગલ કરે છે, વેરી હાર્ડ સ્ટ્રગલ ટુ મેન્ટેન તુલસીજી, રાઈટ? કારણ કે એક્સ્ટ્રીમ કોલ્ડ હોય તો ઇટ્સ વેરી ડિફિકલ્ટ, રાઈટ? સો પ્લીઝ ટેક બેનિફિટ ઓફ ધેટ. તુલસીજીને માત્ર જોવાથી, માત્ર સ્પર્શ કરવાથી, માત્ર પ્રણામ કરવાથી, માત્ર પ્રદક્ષિણા કરવાથી, માત્ર જેને કહેવાય કે એમની બાજુમાં રહેવા માત્રથી પણ અદ્ભુત જેને કહેવાય કે આધ્યાત્મિક આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તુલસીજી ઇઝ ઓફ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ. ડુ ટેક બેનિફિટ. અને આપણા ભક્તિ શાસ્ત્રીના પાર્ટિસિપન્ટ્સ તો રોજ જે તુલસી આરતી કરે છે, રાઈટ? સો દે આર ઓલ એડવાન્સ અને તમને બધાને પણ આવાહન છે ત્યાં આવવા માટે. શબ્દો થોડા જોઈ લઈએ. અન્યોન્ય માસિત સજલ્પ ઉત્તમ શ્લોક ચેતસામ કૌરવેન્દ્ર પુરસ્ત્રીણામ સર્વશ્રુતિ મનોહર. પહેલો શ્લોક જરા ડિફિકલ્ટ છે, અધરવાઇઝ આઈ થિંક અધર્સ આર સિમ્પલ. તમે વિચારો, કોઈ એમ કે વૈદિક સમયમાં સ્ત્રીઓ તમે કીધું કે ઉપર રહેશે, છત ઉપર, તો તમે એમ કહો છો કે એ તો એડવાન્સ યુગ નથી, સ્ત્રીઓની સ્વતંત્રતા નથી, આમ તેમ. તમે વિચારો, ફર્સ્ટ કેન્ટો ઇટસેલ્ફ ભાગવતમનો કેટલું બધું સ્ત્રીઓ કેવી રીતે બિહેવ કરે છે એની ઉપર આવે છે. ઇનફેક્ટ લોંગેસ્ટ પ્રેયર્સ અને મોસ્ટ વન ઓફ ધ મોસ્ટ ફેવરિટ પ્રેયર ઓફ શિલા પ્રભુપાદ ઇઝ prayers of Kunti Kunti. Can you imagine? એટલે કુંતી મહારાણી કેટલું બધું આપણને લાગે છે પણ they were quite advanced, right? અત્યારે વાત એની જ ચાલે છે. ઇનફેક્ટ આગળ 11 શ્લોકો એ જ આવે છે કે સ્ત્રીઓ, હસ્તિનાપુરની સ્ત્રીઓ જે યુધિષ્ઠિર મહારાજના શાસનની સ્ત્રીઓ છે એ હાઉ દે ઓફર ધેર લવ એન્ડ રિસ્પેક્ટ ટુ કૃષ્ણ, રાઈટ? હવે આમાં તો કોઈ પર્ટિક્યુલર નામ પણ નથી, છતાં પણ કેન યુ ઇમેજિન? ઓકે, ચાલો. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 10મો અધ્યાય શ્લોક નંબર 20. અન્યોન્યમાસિત જલ્પ અન્યોન્યમાસિત જલ્પ ઉત્તમ શ્લોક ચેતસામ કૌરવેન્દ્ર પુરસ્ત્રીણામ સર્વશ્રુતિ મનોહર ન્યોન્યમાસિત
जल्प अन्योन्यमासीत् सङ्कल्पः तम श्लोक चेतसाम् श्लोकचेतसाम् गौरवेन्द्र पुरस्त्रीणाम् पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहर अन्योन्यमासि सजल्प अन्योन्यमासीत् सङ्कल्पः उत्तम श्लोक चेतसाम् श्लोकचेतसाम् गौरवेन्द्र पुरस्त्रीणाम् गौरवेन्द्र सर्वश्रुति मनोहरः सर्वश्रुति मनोहरः प्रभु जी प्लीज अन्योन्यमासित संजल्प अन्योन्यमासीत् सङ्कल्पः उत्तम श्लोक चेतसाम् श्लोकचेतसाम् गौरेन्द्रो पुरस्त्रीणाम् गौरवेन्द्र पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहर सर्वश्रुति मनोहरः अन्योन्यमासीत् सजल्प अन्योन्यमासीत् सङ्कल्पः उत्तम श्लोक चेतसाम् श्लोकचेतसाम् गौरवेन्द्र पुरस्त्रीणाम् पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहरः सर्वश्रुति मनोहरः अन्योन्यमासित संजल्प अन्योन्यमासीत् सङ्कल्पः उत्तम श्लोक चेतसाम् श्लोकचेतसाम् गौरवेन्द्र पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहरः अन्योन्यमासीत् सजल्प उत्तम श्लोक चेतसाम् गौरवेन्द्र पुरस्त्रीणाम् पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहरः अन्योन्यमासीत् सजल्प अन्योन्यमासीत् सङ्कल्पः
उत्तमा श्लोकचेतसाम् श्लोकचेतसाम् गौरवेन्द्र पुरश्रीणाम् पुरश्रीणाम् सर्वश्रुति मनोहरः सर्वश्रुति मनोहरः अन्योन्यमासीत् सञ्जल्प उत्तम श्लोकचेतसाम् कौरवेन्द्र पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहरः अन्योन्यमासित् सञ्जल्प उत्तम श्लोकचेतसाम् गौरवेन्द्र पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहरः सर्वश्रुति मनोहरः माताजी अन्योन्यमासित संजल्प उत्तम श्लोक चेतसाम् कौरवेन्द्र पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहरः अन्योन्यमासीत् सजल्प अन्योन्यमासीत् सञ्जल्प समाश्लोकचेतसाम् श्लोकचेतसाम् कौरवेन्द्र पुरस्त्रीणाम् कौरवेन्द्र पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहरा सर्वश्रुति मनोहरः अन्योन्यमासीत् सजल्प अन्योन्यमासीत् सञ्जल्प उत्तम श्लोकचेतसाम् कौरवेन्द्र पुरस्त्रीणाम् कौरवेन्द्र पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहरः हरः अन्योन्यमासीत् सजल्प अन्योन्यमासीत् सञ्जल्प उत्तम श्लोक चेतसाम्
कौरवेन्द्र पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहरः मनोहरः अन्योन्यमासितज्जल्प उत्तम श्लोकचेतसा कौरवेन्द्र पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहर उत्तम श्लोक चेतसाम कौरवेन्द्र पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहरः अन्योन्यमास्तित्सजल्प उत्तम श्लोकचेतसाम् कौरवेन्द्र पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहर अन्योन्यमासितजल्प उत्तम श्लोकचेतसाम् कौरवेन्द्र पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहरः अन्योन्यमासितजल्प उत्तम श्लोकचेतसाम् कौरवेन्द्र पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहरः अन्योन्यमासितजल्प उत्तम श्लोक चेतसाम् कौरवेन्द्र पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहरम् अन्योन्यमासित संजल्प
अन्योन्यमासीत् सञ्जल्प उत्तम श्लोक चेतसा गौरवेन्द्र पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहरः अन्योन्यमासीत् जल्प उत्तम श्लोक चेतसाम् अन्योन्यमासीत् सञ्जल्प उत्तम श्लोक चेतसाम् गौरवेन्द्र पुरस्त्रीणां सर्वश्रुति मनोहरः गौरवेन्द्र पुरस्त्रीणां सर्वमनोहरः. Maintain the same. अन्योन्यमासीत् Hello. Hare Krishna. Hare Krishna. Please maintain the same tune. One line, one time. Okay. Please don't change the tune. अन्योन्यमासीत् सञ्जल्प उत्तम श्लोक चेतसाम् गौरवेन्द्र पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहरः अन्योन्यमासीत् जल्प उत्तम श्लोक चेतसाम् गौरवेन्द्र पुरस्त्रीणाम् सर्वश्रुति मनोहरः Okay, we'll stop. And હવે આપણે શબ્દાર્થ વાંચીશું. ઉત્તમ આપણે એવી રીતે ખેંચતા હતા. So remember anyway. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 10મો અધ્યાય શ્લોક નંબર 20. Okay. અન્યોન્યમ પરસ્પરને પરસ્પરને આસિત હતા સંજલ્પ વાતો કરતા ઉત્તમ શ્લોક ઉત્તમ શ્લોકોથી જેમની સ્તુતિ થાય છે તે પરમેશ્વર જેમની સ્તુતિ થાય છે પરમેશ્વર ચેતસામ જેમના હૃદય એ રીતે લીન છે તેમના કૌરવેન્દ્ર કુરુઓના રાજા પુર રાજધાની સ્ત્રીનામ સર્વ સ્ત્રીઓ સર્વ બધા શ્રુતિ વેદો મનઃ હરહ મનને આકર્ષનારા
Translation by His Divine Grace A.C. Bhaktivedanta Swami Srila Prabhupada की अनुवाद. ઉત્તમ શ્લોક ભગવાનના દિવ્ય ગુણોના વિચારોમાં લીન થયેલી હસ્તિનાપુરના બધા મકાનો ઉપર ઊભી થયેલી રહેલી સ્ત્રીઓ તેમના વિશે વાતો કરવા લાગી. આ વાતો વેદ મંત્રો કરતા વધારે મનોહર હતી. માય ગોડ, જબરદસ્ત. વેદ મંત્રો કરતા પણ વધારે. યસ, વિલાસ વિસ્પુતે પ્રભુ, પ્લીઝ રીડ પર્પટ. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ બાય શ્રીલા એસી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ કી જય. ભગવદ ગીતામાં એમ કહ્યું છે કે બધા વેદોનું લક્ષ્ય પરમેશ્વર શ્રી કૃષ્ણ છે. ખરી રીતે વેદો, રામાયણ, મહાભારત વગેરે ગ્રંથોમાં ભગવાનનો મહિમા વર્ણવેલો છે અને ભાગવતમાં પરમેશ્વરના ખાસ સંદર્ભમાં તેનું વર્ણન છે. તેથી કુરુવંશના રાજાઓની રાજધાનીમાં મકાનોની છત ઉપર સ્ત્રીઓ ભગવાનની વાતો કરતી હતી. ત્યારે તેમની વાતો વેદ મંત્રો કરતા વધારે આનંદદાયક હતી. ભગવાનની સ્તુતિમાં જે પણ ગવાય તેને સ્તુતિ મંત્ર કહે છે. ગૌડીય સંપ્રદાયના એક આચાર્ય ઠાકુર નરોત્તમદાસે સઘળી બંગાળી ભાષામાં ગીત રચ્યા છે. પણ એ જ સંપ્રદાયના બીજા વિદ્વાન આચાર્ય ઠાકુર વિશ્વનાથ ચક્રવર્તીએ ઠાકુર નરોત્તમદાસના ગીતોને વેદ મંત્રો જેટલા જ સારા તરીકે પ્રમાણ્યા છે. આમ થવાનું કારણ તેનો વિષય છે. ભાષા ગૌણ છે પરંતુ વિષય મહત્વનો છે. જે બધી સ્ત્રીઓ ભગવાનના વિચાર અને કાર્યોમાં મગ્ન હતી તેમણે ભગવાનની કૃપાથી વેદ તત્વના જેવી સભાનતા પ્રાપ્ત કરી હતી અને તેથી આ સ્ત્રીઓ સંસ્કૃતમાં કે બીજી રીતે ઘણી વિદ્વાન નહીં હોય તો પણ તેઓ જે કાંઈ બોલતી હતી તે વેદ મંત્રોથી વધારે આકર્ષક હતું. ઉપનિષદના વેદ મંત્રો કેટલીક વાર પરોક્ષ રીતે ભગવાનને અનુલક્ષિત હોય છે, પણ આ સ્ત્રીઓની વાતો તો સીધી રીતે ભગવાન માટે કહેવાયેલી હતી અને તેથી તે દિલને વધારે આનંદ આપનારી હતી. આ સ્ત્રીઓની વાતો વિદ્વાન બ્રાહ્મણોના આશીર્વચન કરતા વધારે મૂલ્યવાન હોય તેવી દેખાતી હતી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ધન્યવાદ વિલાસ પ્રભુ. ઓમ જ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. બહુ સરસ વર્ણન છે. એકચ્યુઅલી ભગવાનના ભક્તોના વર્તન, બિહેવિયર અને એ વર્તન પાછળની એમની માનસિકતા, એ બે વસ્તુનો ભાગવતમ ફરી ફરીને જેને કહેવાય ને કે ઉજાગર કરે છે. અને એ તથ્યને સાંભળવું, એ તથ્યને સમજવું એ અત્યંત જેને કહેવાય કે મનોહર અને આધ્યાત્મિક પ્રગતિ આપનારું છે. માત્ર સાંભળવાથી કે આ સ્ત્રીઓ જે છે, કોઈ નામ નથી આપેલા અહીંયા, તમે જુઓ, there is no names, પણ એ સ્ત્રીઓ શું વાતો કરતી હતી અને એ વાતો કરવા પાછળની એમની ચેતના કેવી હતી એનું વર્ણન આપેલું છે. શા માટે આટલા મહત્વના ગ્રંથમાં, જેને એવું કહેવાય કે આધ્યાત્મિકતાનો એપિટોમ, વેદોનું જેને કહેવાય કે શ્રેષ્ઠ ફળ, ગલિતમ ફળ, રાઈટ, શ્રેષ્ઠ ફળ છે, એમાં આટલું બધું મહત્વ હસ્તિનાપુરની સ્ત્રીઓના વાતો અને એની પાછળના વિચારો ઉપર આપેલું છે. રાઈટ, દેટ મીન્સ ઇટ મસ્ટ બી હાઈલી પ્યોરિફાઈંગ, બરાબર, અને ઇટ મસ્ટ બી સ્પિરિચ્યુઅલી મોટિવેટિંગ. તો એ વર્ણન છે અહીંયા આગળ. અને પ્રભુપાદ જે શરૂઆત કરે છે, દેટ ઇઝ ઓલ્સો વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. ધ સ્ટાર્ટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કે ભગવદ્ ગીતામાં કહ્યું છે કે બધા વેદોનું લક્ષ્ય પરમેશ્વર શ્રી કૃષ્ણ છે. રાઈટ, પ્રભુપાદ સ્ટાર્ટ એકદમ જેને કહેવાય ને કે ટ્વિસ્ટિંગ સ્ટાર્ટ. સો આપણે જોયું છે ભગવદ્ ગીતામાં 15મા અધ્યાયમાં આ શ્લોક આવે છે, આઈ થિંક મે બી 15th ઓનલી. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત્ત સ્મૃતિ જ્ઞાનમપોહનમ ચ
વેદૈશ્ચ સર્વેર અહમેવ વિદ્યો વેદાંત કૃત વેદ વિદેવ ચાહમ. તો વેદૈશ્ચ સર્વેર અહમેવ વિદ્યો, આ સ્ટેટમેન્ટ બહુ મહત્વનું છે. બધા જ વેદોમાં જાણવા લાયક શું છે? તો કે બધા જ વેદોમાં જાણવા લાયક શું છે? શ્રી કૃષ્ણ છે. બરાબર. ભલે લોકોને ઘણા બધા લાખો કરોડો શ્લોક મોઢે હોય, પણ શ્રી કૃષ્ણને ના જાણે તો એઝ ઇફ લાઈક કેવું કહેવાય કે બાહ્ય ઉપર છેલ્લું જ્ઞાન છે. અને શ્રી કૃષ્ણને જાણે તો જ એ શ્રેષ્ઠ કહેવાય. પણ શ્રી કૃષ્ણને કોણ જાણી શકે? અગેન 18મા અધ્યાયમાં કીધું છે, ભક્ત્યા મામ અભિજાનાતિ યાવાન્યશ્ચાસ્મિ તત્વતઃ તતો મામ તત્વતો જ્ઞાત્વા વિશતે તદનંતરમ. ભક્ત્યા મામ અભિજાનાતિ. વેદોમાં જાણવા લાયક શું છે? શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણને કોણ જાણી શકે છે? ભક્તો જાણી શકે. ધેટ મીન્સ કે જે ભક્તો હોય છે બધા વેદોના જાણકાર હોય છે. આ તો કંઈક નવું સાંભળ્યું, પણ પ્રભુપાદ આપણને એ તરફ લઈ જવા માંગે છે. રાઈટ. આખો પરપટ એમનો એના ઉપર ફોકસ કરે છે કે devotees by the virtue of their devotional services knows Vedas. અને આ વેદ એટલે આપણને એવું લાગે કે પેલી ચોપડીઓ છે, એમાં લાખો કરોડો શ્લોક આપેલા છે, વેદો છે. નો, વેદ જે છે એ પર્સોનિફાઈડ છે. રાઈટ. એમના સ્વરૂપ સાથે. ભગવાનના ધામમાં એવું કશું જ નથી કે જેને સ્વરૂપ ના હોય. વેદોને સ્વરૂપ છે, ઉપનિષદોને સ્વરૂપ છે, પુરાણોને સ્વરૂપ છે. સો વેદો જે છે એ પોતાના પર્સનલ ફીચરમાં, જેવી રીતે આપણે કેમ હાથ પગ મોઢું હોય, એવી રીતે they are already there in spiritual world. એટલે વેદો જે છે એ કોને ખબર છે? તો કે ભગવાનના ભક્તોને. અરે ભક્તો તો ઘણીવાર એકદમ જેને કહેવાય કે કશું ભણેલા નથી હોતા. તો એવું કેવી રીતે? કેમ? તો એમને એ ખબર છે કે શ્રી કૃષ્ણ કોણ છે, એમને એ ખબર છે શ્રી કૃષ્ણની સેવા કેવી રીતે થાય. અને એ આખા બધા વેદોનો સાર એ જ છે. લાખો કરોડો શ્લોકો જાણ્યા પછી પણ અલ્ટિમેટ ટ્રુથ જે એ જાણવામાં ના આવે તો then it is like not knowing anything, right? તો દાખલા તરીકે આપણે વાત થઈ હતી શ્રીલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ અને એમના ગુરુ. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કોણ છે? પ્રભુપાદજીના ગુરુ છે. પ્રભુપાદજીના ગુરુ, લાયન ગુરુ. એમના ગુરુ કોણ છે? ગોર કિશોરદાસ બાબાજી. ગોર કિશોરદાસ બાબાજી મહારાજ. હરિ બોલ. તો ગોર કિશોરદાસ બાબાજી મહારાજ અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ વચ્ચે એક દેખીતું જેને કહેવાય ને કે ભેદ હતો. શું ભેદ હતો? તો કે શિષ્ય જે છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એ તો જબરજસ્ત એકેડેમિકલી સ્કોલર, જબરજસ્ત સ્કોલર. એવું કહેવાય કે લગભગ એમ કહેવાય ડઝન કરતા વધારે વિષયો ઉપર એમને શ્રેષ્ઠ પુસ્તકો આપ્યા હતા, ઇન્ક્લુડિંગ એસ્ટ્રોનોમી અને મતલબ જ્યોતિષ શાસ્ત્ર અને ઇવન ગ્રહોનું વિજ્ઞાન, એવરીથિંગ સાયન્સ. યુ સે ધ સબ્જેક્ટ એન્ડ હી વોઝ માસ્ટર. રાઈટ. એ વખતે કોઈ એવું હતું જ નહીં સમગ્ર વિશ્વમાં કે એમની સામે ઊભું રહી શકે. એટલા જબરજસ્ત નોલેજેબલ પર્સન, એકેડેમિકલી એઝ વેલ એઝ સ્પિરિચ્યુઅલી. અને એમને જેમની પાસે ખરેખર લિટરલી જેમને બેક કર્યું, જેને કહેવાય ને કે ભિક્ષા માગી. શેની ભિક્ષા માગી? કે શિષ્યત્વની ભિક્ષા માગી. તો મારા ગુરુ બનો. કોની પાસે? તો કે ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ. ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ એ પોતે ક્યારે ભણવા જ નહોતા ગયા. રાઈટ. ટોટલી હી ડિડન્ટ સ્ટડી એનીથિંગ. એમને લખવાનું હોય કે વાંચવાનું હોય તો હી મે નોટ બી નોઈંગ. પણ કેટલું બધું જેને કહેવાય કે વલોપાત કર્યા પછી, કેટલી બધી પ્રાર્થના કર્યા પછી ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ એમને એક્સેપ્ટ કરવા તૈયાર થાય છે. કારણ કે એમને નક્કી કર્યું હતું કોઈને શિષ્ય નહીં બનાવો. પણ છેવટે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજની એટલી બધી જેને કહેવાય કે વિનંતી હતી અને એમની શિષ્યત્વની તૈયારી પણ એમને જોઈ કે ઓકે યસ ધેર ઇઝ અ કેલિબર, રાઈટ, ધેન વી કેન ગીવ. અને ત્યારે એમને આપી છે. તો આપણને એવું લાગે કે જનરલી આપણે ભૌતિક જગતમાં તો ભણવા જઈએ તો જોઈએ કે ટીચર છે એનું ક્વોલિફિકેશન શું છે, એને કેટલા વર્ષોથી ભણાયું છે અને એનું નામ શું છે, અને વોટ્સ એવર XYZ. બરાબર. તો આધ્યાત્મિક રીતે કેમ નહીં? કારણ કે
એવું સ્વાભાવિક રીતે કૃષ્ણ એના હૃદયમાં બધું જ્ઞાન પ્રગટ કરે છે. સ્વાભાવિક રીતે જેમ જેમ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપ કરતો જાય છે, જેમ જેમ ભગવદ ગીતાનું શ્રવણ કરતો જાય છે, જેમ જેમ કૃષ્ણ પ્રસાદ ગ્રહણ કરતો જાય છે, જેમ જેમ ભક્તોની વચ્ચે રહેતો જાય છે, he gets the knowledge which is essence of all Vedas, right? એટલે ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ was knowledgeable in all way. ભણ્યા નથી પણ he is most knowledgeable person. એટલે તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે એમની પાછળ ફરે છે કે મને સ્વીકારી લો, રાઈટ? તો પ્રભુપાદ એનાથી શરૂઆત કરે છે કે વેદોમાં જાણવા લાયક કોણ છે? શ્રી કૃષ્ણ. જો શ્રી કૃષ્ણને જાણ્યા તો બધા જ વેદોનો સાર તમને મળી જાય છે. અને શબ્દ કેટલો સરસ અહીંયા આગળ ઉપયોગ કરે છે, ઉત્તમ શ્લોક ચેતસા. આપણે ઉત્તમ શ્લોકના 3 અર્થ લઈએ છીએ. કયા 3 અર્થ છે? ઉત્તમ ભક્ત, ઉત્તમ શ્લોકો જે સ્તુતિ અને ઉત્તમ ભગવાન. અને તમમાંથી આપણને બહાર લઈ આવે, તમમાંથી બહાર કાઢે, ઉત્તમ. તમમાંથી બહાર કાઢે. થોડીક એને કહેવાય ને કે એક્સટેન્ડ કરવાની જરૂર છે કે ઉત્તમ એવા ભક્તો દ્વારા જેમનો યશ કવાય છે. શ્લોકનો એક અર્થ થાય છે યશ. તો ઉત્તમ એવા ભક્તો દ્વારા જેમનો યશ કવાય છે એવા. પછી બીજું તમે કીધું એમ કે ઉત્તમ શ્લોકોથી, ઉત્તમ શબ્દોથી જેમની યશ કામના થાય છે. અને ત્રીજું યશ વેરી ઇમ્પોર્ટન્ટ, ઉદ્ગત તમ, અંધકારમાંથી બહાર લઈ જાય છે એવા યશ વાળા, બરાબર ભગવાન. તો એવા ઉત્તમ શ્લોક ભગવાનના ગુણોમાં અથવા ભગવાનના કર્મોમાં, ભગવાનની લીલાઓમાં, ભગવાનના નામમાં, ભગવાનના પાર્ષદોમાં, ભગવાનના ભક્તોના કાર્યોમાં જેનું મન ડૂબેલું છે એવા ઉત્તમ શ્લોક ચેતસામ. જેની ચેતસા, જેની માનસિકતા, જેના વિચારો શેમાં ડૂબેલા છે? તો કે શ્રી કૃષ્ણની ગુણમાં, શ્રી કૃષ્ણના ક્રિયાઓમાં, શ્રી કૃષ્ણની નામમાં, શ્રી કૃષ્ણની લીલાઓમાં, શ્રી કૃષ્ણના પાર્ષદોમાં, શ્રી કૃષ્ણના ધામમાં, શ્રી કૃષ્ણના શબ્દોમાં, લાઈક ભગવદ ગીતાના શબ્દો છે, રાઈટ? અને શ્રી કૃષ્ણના ભક્તોની સેવામાં, અથવા તો એમના ઇવન ડાયરેક્ટલી કશું જ ના હોય પણ એમના ભક્તોની સેવામાં, ધેન ઓલ્સો એને ઉત્તમ શ્લોક ચેતસામ કહી શકાય. દાખલા તરીકે હસ્તિનાપુરની સ્ત્રીઓ હતી, they may not have any opportunity to serve Krishna directly, maybe, may not be, right? અને still they may be serving the devotees of the Lord. કોણ છે ભગવાનના ભક્તો? કોણ છે ભગવાનના ભક્તો? છે પાંડવો, રાઈટ? એમની સેવામાં લાગેલા છે. તો સ્વાભાવિક છે એટલું બધું મહત્વ છે ભક્તોની સેવાનું. તો ઇનફેક્ટ એવું કહે છે કે ભગવાન પોતે કહે છે કે મારા કરતા મારા ભક્તોના ભક્ત છે એ સાચા ભક્ત છે. જે ડાયરેક્ટલી મારા ભક્ત છે એના કરતા મારા ભક્તોના ભક્ત છે, દે આર કોલ્ડ રિયલ ડિવોટીઝ. આ રિયલ સ્ટેટમેન્ટ છે ભગવાનનું પોતાનું, કે ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કે ભગવાન પોતે કહેવા માંગે છે કે યુ મસ્ટ બી અ ડિવોટી ઓફ માય ડિવોટી. આદિ પુરાણમાં આવે છે, યે મે ભક્તા જાન પાર્થા નમે ભક્તાસ ચતે જના મદ ભક્તા નામ ચયે ભક્તાસ તે મે ભક્તામાં મતા. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે ભગવાન પોતે એવું કહેવા માંગે છે. ઇવન ભાગવતમમાં આપણે 3જા સ્કંદમાં પણ જોઈશું કે ભગવાન બહુ ક્લિયરલી કહે છે, 3જા સ્કંદ 7મો અધ્યાય 20મો શ્લોક, કે જે લોકો ખરેખર તપથી, સ્વાધ્યાયથી અને બીજા અનેક સાધનોથી આધ્યાત્મિક રીતે આગળ વધ્યા છે, એમને મારા ભક્તોની ભક્તિ પ્રાપ્ત થાય છે, રાઈટ? મદ ભક્તે. સો અહીંયા આગળ જે હસ્તિનાપુરની સ્ત્રીઓ જે છે એમનું એક બીજું બહુ જ મહત્વનું પોઝિટિવ પાસું છે, they are serving the devotees of the Lord, right? That's a very important point. અને ભગવાનના ભક્તોની સેવા કરવાથી જે જ્ઞાન છે એ સ્વાભાવિક રીતે આવે છે. એટલે ભગવાનના ભક્તો જે છે એ ભગવાનના દિવ્ય ગુણોના વિચારોમાં હોય છે અને એમની સાથે સર્વ કરવાથી, એમની સાથે રહેવાથી સ્વાભાવિક રીતે ચેતનાની આપલે થાય છે. એકચ્યુઅલી this is again a subtle point. Prabhupada explains many a times કે there is a transaction of consciousness. Transactions of consciousness means what? તમે જેની સાથે રહો છો, તમે જેની સાથે શબ્દોની આપલે કરો છો, તમે જેની સાથે
બીજી કોઈ પણ લેવલ દેવલમાં ઉતરો છો, એના વિચારો અને તમારા વિચારોનું ટ્રાન્ઝેક્શન થાય છે. વી ડુ નોટ નો. One part of our consciousness we are giving to them, one part of consciousness they are giving to us. Actually આ બહુ જ સટલ છે અને ઘણીવાર હાસ્યાસ્પદ લાગે, રાઈટ? પ્રભુપદ કહે છે, દાખલા તરીકે જે વ્યક્તિ તમારા માટે અન્ન બનાવતી હોય તે, અત્યારે તો કોન્સેપ્ટ એકદમ, અરે શું વાત કરો છો યાર તમે, કઈ બી વાત બહારથી ખાવામાં શું વાંધો છે, એની કોન્શિયસનેસ ખાવાની જોડે આવે છે. એટલે કે આની સાથે આ ફ્રી, રાઈટ? સો વોટ એવર યુ બાય, એને જે બનાવતી વખતે એની જે માનસિકતા હોય, દાખલા તરીકે બહુ દુઃખી હોય અથવા તો બહુ લોભી હોય, બહુ જ કામી હોય, વોટ્સ એવર, એની સાથે એડ કરીને પેલું ના કે ટોપિંગ આવે, આજકાલ લોકો પીઝા મંગાવે તો ટોપિંગ આવે કે આ ટોપિંગ કરજો, પેલું ટોપિંગ કરજો. આ એવું ટોપિંગ છે ને કે જે દેખાતું નથી, રાઈટ? ધીસ ઇઝ યુ કેન સે કે એકદમ અદ્રશ્ય ટોપિંગ છે. તો એની સાથે આવે છે. એટલે હસ્તિનાપુરની જે સ્ત્રીઓ છે એમને ફાયદો શું છે? They are serving the devotees of Lord directly, right? અને એના કારણે એમના વિચારોમાં પણ શ્રી કૃષ્ણ સ્વાભાવિક રીતે આવી જાય છે. જસ્ટ બાય સર્વિંગ ધ ડિવોટીઝ ઓફ ધ લોર્ડ આપણા મનમાં પણ કૃષ્ણના વિચારો સ્વાભાવિક રીતે આવી જાય છે. જસ્ટ લાઈક આપણે શ્રીલા પ્રભુપાદના ભાવાર્થ વાંચીએ છીએ, રાઈટ? તો આપણે શ્રીલા પ્રભુપાદની સેવા કરી રહ્યા છીએ અને એના કારણે શ્રીલા પ્રભુપાદના મનમાં જેટલા કૃષ્ણ છે એ કૃષ્ણ ડાઉનલોડ થાય છે. બહુ મોટી ફાઇલ છે એટલે ડાઉનલોડ થવામાં વાર લાગે, રાઈટ? ઘણી વાર લોકો ખબર છે રાતના ડાઉનલોડ કરવા મૂકીને સુઈ જાય. કેમ? તો કે ફાઇલ બહુ મોટી છે, સવાર સુધીમાં ડાઉનલોડ થઈ જશે. તો એવી રીતે તો આ જે ઉત્તમ શ્લોક ચેતસા જે છે એ હસ્તિનાપુરની સ્ત્રીઓને આપેલું એક, જેને કહેવાય ને કે બહુ સરસ શાબ્દિક અંજલિ છે. શબ્દથી એમને એ કર્યા છે કે કેટલી સરસ એમની ચેતના છે. કૌરવેન્દ્ર એટલે કુરુઓના રાજા, યુધિષ્ઠિર, પુર એટલે હસ્તિનાપુર જે નગર છે અથવા તો કેપિટલ છે, રાજ્ય છે. સ્ત્રીનામ એટલે કે ઘરના છત પર ચડેલી જે સ્ત્રીઓ છે. સર્વશ્રુતિ મનોહર, અગેન વન્ડરફુલ વર્ડ, સમસ્ત વેદોમાં મનને મોહિત કરવા વાળો, એવા શબ્દો છે એમના. સંજલ્પ, આમ તો જુઓ તો પ્રજલ્પ, પ્રજલ્પ એટલે એનો ઓપોઝિટ વર્ડ છે સંજલ્પ. પ્રજલ્પ ક્યાં આવે છે? બકવાસ, ટીવી ને છાપા જોવા, વગરની વાતો કરીએ એ 75 વિશ કૃષ્ણ વગરની વાતો. કાગડાઓનો અત્યાહાર પ્રયાસશ્ચ પ્રજલ્પ એ નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન ની અંદર આવે છે. પ્રયાસશ્ચ પ્રજલ્પો નિયમાગ્રહ જનસંઘશ્ચ લૌલ્યશ્ચ કરવીર ભક્તિ વિનિશ્યતિ. અને એનો એક્ઝેક્ટ ઓપોઝિટ સંજલ્પ, શ્રી કૃષ્ણના વિષયમાં વાત, રાઈટ? વોટ વી ડિસ્કસ ઇઝ ઓનલી અબાઉટ કૃષ્ણ, કૃષ્ણ ઇન સેન્ટર. અને પછી અન્યોન્યમ, એકબીજા સાથે. જેવી રીતે ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે કે પરસ્પરમ, એકબીજા સાથે ચર્ચા કરે. ક્યાં નહીં? તો કે ભગવાનની ચર્ચા કરે, રાઈટ? ચતુશ્લોકી ગીતામાં આવે છે. તો આ રીતે અન્યોન્ય આસિત કરવા માંડ્યા. તો એમનું જે આ સંવાદ હતી એ કાન માટે અને મન માટે એકદમ આકર્ષક હતી, અદ્ભુત રીતે આકર્ષક. અને બીજા બધા શ્રુતિ શાસ્ત્રો માટે પણ આકર્ષક હતી. એટલે એવું કહી શકાય કે જે શ્રુતિઓ જે છે, શાસ્ત્રો છે, એ પણ આ સ્ત્રીઓની વાતોથી આનંદ પામતા હતા. અને બધા જે ઉપનિષદોના તાત્પર્ય છે એમાંથી પણ જેને કહેવાય ને કે શ્રેષ્ઠ બહાર કાઢી લે ને એટલું સરસ એમની ચર્ચાઓ હતી. અને આવું ચર્ચા કોણ કરી શકે? તો કે જે જ્ઞાની હોય કરી શકે, જેને અધ્યયન કર્યું હોય કરી શકે. પણ આ સ્ત્રીઓએ તો જ્ઞાન લીધું જ નથી. તો એ કેવી રીતે થયું? તો કે ભગવાન અને ભગવાનના ભક્તોની સેવા કરવાથી, એમના વિશે સાંભળવાથી, આપણે આગળ વાંચ્યું હતું, સાંભળવાથી એવા વિચારો આવે છે. અને વિચારો આવવાથી જેવા વિચારો આવે છે એવું આપણે બોલીએ છીએ, રાઈટ? સો એમના ચિત્ત જે છે શ્રી કૃષ્ણના વિષયમાં એકદમ મગ્ન થઈ ગયા હતા. અને આમ જોવા જાઓ તો બધું જ અજ્ઞાન દૂર થઈ જાય છે જ્યારે શ્રી કૃષ્ણજી ચિત્તમાં પ્રવેશે છે ત્યારે, રાઈટ? એટલે ભગવાનના યશનું શ્રવણ કરવા માત્રથી બધું અજ્ઞાન દૂર થઈ જાય છે. એટલે એમનું બધું જ અજ્ઞાન દૂર થઈ ગયું હતું અને યથાર્થ જ્ઞાનની એમને પ્રાપ્તિ થઈ હતી. કેમ? તો કે એમને શ્રી કૃષ્ણ વિશે શ્રવણમ કર્યું, રાઈટ? એટલે કોઈ એવી શંકા નથી કે આ સ્ત્રીઓ જ્ઞાની નહોતી. અને ભગવાનનું યશોગાન તો પ્રભુપાદ કહે છે રામાયણ, મહાભારત જેવા ગ્રંથોમાં પણ અંકિત છે. અને ભાગવતમમાં તો વિશેષ રૂપથી પરમેશ્વરનું યશોગાન થયું છે. એટલે કુરુવંશના રાજાઓની રાજધાની જે હતી, કઈ રાજધાની હતી? દિલ્હી, આજની દિલ્હી, હસ્તિનાપુર. એ સ્ત્રીઓની વાતો વૈદિક સ્તોત્રોથી પણ વધારે મનોહર હતી. અને ભગવાનની પ્રશંસામાં પ્રભુપાદ કહે છે જે કંઈ પણ ગાવામાં આવે એ બધું શ્રુતિ મંત્ર છે. જે કંઈ પણ, એવરીથિંગ વિચ ઇઝ
to sing the glories of the Lord is a Shruti mantra. ગૌડી સંપ્રદાયના આચાર્ય નરોત્તમદાસ ઠાકુરની પ્રભુપાદ અહીંયા વાત કરે છે. અનેક ભજનો છે એમના, બહુ જ જેને કહેવાય કર્ણપ્રિય ભજનો, બાંગ્લામાં એમને લખેલા છે. પરંતુ એ જ સંપ્રદાયના બીજા એક અત્યંત વિદ્વાન આચાર્ય વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર, એમને આ નરોત્તમદાસ ઠાકુરના જે ભજનો હતા એમને વૈદિક મંત્રોના સમાન કીધેલા છે. કેમ? તો કે શુદ્ધ ભક્તની પ્રાર્થનાઓ છે. એટલે વિષય વસ્તુ મહત્વનું છે, ભાષાનું એટલું મહત્વ નથી. અને આ રીતે બધી જ સ્ત્રીઓ જે છે ભગવાનના વિચાર અને કાર્યોમાં લીન હતી અને ભગવાનની કૃપાથી વૈદિક જે છે જ્ઞાન એમની ચેતનામાં આવી ગયું હતું. ભલે સ્ત્રીઓ જે છે સંસ્કૃતની વિદ્વાન ના હોય, પણ વૈદિક સ્તોત્રો જે બોલતા હોય ને પોપટની જેમ, એના કરતા પણ એમના વાક્યો જે છે એ વધારે મનોહર હતા. પ્રભુપાદ કેટલું જબરજસ્ત કહે છે. વૈદિક સ્તોત્ર જે અઘરા શબ્દોથી બોલતા હોય એના કરતા પણ એમના શબ્દો સામાન્ય, સાવ સામાન્ય. ઓહો, કૃષ્ણ કેટલા સરસ લાગે છે, એમની પાઘડી તો જુઓ, રાઈટ, લાઈક ધેટ. તો ઉપનિષદોમાં વૈદિક સ્તોત્ર ક્યારેક અપ્રત્યક્ષ રૂપથી પરમેશ્વરને વ્યક્ત કરે છે, પરંતુ સ્ત્રીઓની વાતો પ્રત્યક્ષ રૂપે ડાયરેક્ટલી શ્રી કૃષ્ણ માટે હતી. એટલા માટે ખૂબ જ હૃદય ગમ્ય હતી. અને આવી સ્ત્રીઓની વાતો છે વિદ્વાન બ્રાહ્મણોના આશીર્વાદથી પણ વધારે મૂલ્યવાન હતી. પેલા બ્રાહ્મણો પુષ્કલાપી સ્વસ્તિ કરતા હશે, જાતના વૈદિક મંત્રો બોલતા હશે, ભગવાન એમને પ્રણામ કરીને સ્વીકાર પણ કરે છે, પણ જે સ્ત્રીઓની વાતો છે એ વાતો તો એના કરતા પણ વધારે સારી. પ્રભુપાદનો ભાવાર્થ છે ને રિયલી માઇન્ડ બ્લોઈંગ છે. કે ઇટ ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ કે શબ્દો શું છે, ઇમ્પોર્ટન્ટ શું છે? ઇમ્પોર્ટન્ટ છે કે એની પાછળનો ભાવ શું છે, ચેતના શું છે. રાઈટ, દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને એટલા માટે આપણને બધાને પ્રભુપાદ આહ્વાન આપે છે કે આપણે શું કરવું જોઈએ? આપણે આ સ્ત્રીઓ પાસેથી શીખવું જોઈએ કે કેવી રીતે ભગવાન વિશે સાંભળવું, એમની વિશે વિચારવું અને એમની ચર્ચા કરવી. રાઈટ, મેબી સમ સ્લાઇટ ડિસ્કશન વિલ ડુ ટુમોરો. આજથી આપણો નવો બેચ ચાલુ થાય છે ભગવદ્ ગીતા યુજી 18નો. તો વિલ એન્ડ ઇટ ટુડે. અને બધાને વિનંતી છે, આપણી એડલ્ટ્સની 4 બેચ છે, યુથની 1 બેચ છે, કિડ્સની 1 બેચ છે. તો તમે બધા એમાં ભાગ લો અને બીજાને પણ પ્રેરણા આપો. આંગળી ચીધ્યાનું પુણ્ય એટલું જ છે. તમે કોઈને કહો અને એ વ્યક્તિ ત્યાં જઈને સાંભળવા મળે, જપ કરવા મળે અને ભગવત પ્રસાદ લેવા મળે, તો એનો જે ફાયદો એને છે એટલો જ આપણને પણ થાય છે. સો પ્લીઝ ડુ ધેટ. ઓકે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ.